नमस्कार विद्यार्थी मित्रों, आज आप एक नवी पेंटिंग टेक्निक जेनु नाम है स्क्रेपिंग पेंटिंग, ये आप सीखीशू। स्क्रेपिंग एटले शू? तो एक कलर ना लेयर ऊपर बीजो कलर नो एक लेयर लगावामां आवे छे, अने ए लेयर कोई पॉइंटेड वस्तु द्वारा उखाड़ीने या लाइन वर्क ड्रॉइंग करीने एक चित्र अथवा ड्रॉइंग करवामां आवे, ए पद्धति थी जे चित्र तैयार थाय एने आपणे स्क्रेपिंग पद्धति कहीए छे। आ पद्धतिनी एक स्पेशल टेक्निक छे, ए टेक्निक हूँ तमने आजे एक डेमोन्स्ट्रेशन द्वारा बतावा जई रह्यो छुं, अने ए पद्धतिथी जो तमे आ चित्र तैयार करशो तो सरस थशे। आ टेक्निक थी चित्र चोक्कस सारूं थतुं होय छे, पण एनी पद्धति सरनी समझ साथे करशो तो ज तमे ए चित्रमांथी धार्यु परिणाम मेळवी शकशो। तो वच्चे वच्चे हूँ तमने आ टेक्निकना केटलाक नीति नियमो शुं ध्यान राखवानुं छे ए बधी वस्तु हूँ समजावानो छुं। विद्यार्थी मित्रों, आ जे आपणे पेंटिंग आजे तैयार करवाना छीए ए कैमल कंपनी द्वारा आ एक चित्र स्पर्धानुं आयोजन करेलू छे, जेनुं नाम छे स्क्रेप मास्टर्स एक्टिविटी। तो आजे जे चित्र हूँ बनाईश ए तमारे तमारी स्केचबुकमां ए आखुं चित्र तैयार करवानुं छे, अने एना नीति नियमो अने विषय ए हूँ आ चित्रना विडियो साथे तमने मोकलवानुं छुं, अने एमां जे ते धोरणमां तमारा विषय छे ए विषय आधारित तमारे आ पेंटिंग तैयार तमारी स्केचबुकमां करवानुं छे, अने एनी साथे साथे एक लिंक पण एनी साथे आपेली छे। तमे आ चित्र ज्यारे तैयार करो त्यारे एनो सरस फोटोग्राफ्स लेवानो छे, अने ए लिंक ऊपर तमारे तमारुं नाम, शाळानुं नाम, धोरण ए लखी अने अपलोड करवानो रहेशे। तो ए जे तमे धोरणमां भणो छो ए जे ते धोरणना जे विषयों दर्शावेला छे ए विषय ऊपर ज तमारे चित्र तैयार करवानुं रहेशे। आ चित्र तैयार करवा माटे सौथी पहला आपणे ऑइल पेस्टल कलर, हमेशा याद राखजो ऑइल पेस्टल कलर। कलर में बे प्रकारना चौक कलर आवता होय छे, एक ऑइल पेस्टल कलर अने बीजुं वेक्स क्रेयोन कलर। तमारे आ चित्र तैयार करवा माटे ऑइल पेस्टल कलर ज उपयोगमां लेवा फरजियात छे, तो ज तमे एनु धार्यु रिजल्ट लावी शकशो। सौ प्रथम लाइट कलरनो तमारो उपयोग करवानो। लाइट कलर कोने कहेवाय? तो येलो छे, येलोना बधा ज शेड आवी जाय एमां, पछी ओरेन्ज कलर छे एना शेड आवी जाय, लाइट ग्रीन कलर छे ए, पछी पिंक कलर छे, क्रोम येलो, ओकर येलो, लीफ ग्रीन, आ बधा ज जे कलर छे लाइट कलर छे। ક્યાંક જરૂર પડે તો સ્કાય બ્લુ પણ તમે ઉપયોગમાં લઈ શકો છો। લાઇટ કલરનું જ બેકગ્રાઉન્ડ એટલે કે નીચેના ભાગમાં તમારે એક લેયર તૈયાર કરવાનું છે। આ લેયર કેવી રીતે કરશો? આમી ઘણી બધી ટેકનિકો છે, તમે સૌ પ્રથમ લાઇટ કલરથી શરૂઆત કરો। કલરને તમે દબાવીને પ્રેસ કરીને કલર ભરશો, પછી તમને એમ થાય કે મારે બીજો અનઇવન યુઝ કરવો છે તો આ રીતે અનઇવન પણ કરી શકો છો। एक कलर ना पट्टा, मिक्स पट्टा, आवी रीते शेड काढ्या बाद एमांथी लाइट डार्क नू तमे कॉम्बिनेशन पण करी शको छो। पण ध्यान राखवानुं के कलर तमारे दबाईने ज करवानो छे, जो दबाया वगर थशे तो एना ऊपर जे बीजू लेयर चढ़से ए प्रॉपर नहीं थाय, एटले कलर फरजियात तमे दबावीने वापरशो, અને કલર વચ્ચે વ્હાઇટ કોઈ જગ્યા ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે। અહીંયા મેં થોડા જુદા જુદા કલરનો ઉપયોગ કર્યો છે, તમારે કદાચ બે ત્રણ કલર જ વાપરવા હોય તોય છૂટ છે। માનો કે યલો કોઈ કહે કે મારે યલોના શેડ લેવા છે, ગ્રીન કે પિંક નથી વાપરવા, તો એવી રીતે પણ તમે કરી શકો છો। અહીંયા હું જ્યારે ઘસી રહ્યો છું એ વસ્તુ ધ્યાન રાખી રહ્યો છું કે એક કલર બીજા કલરને ટચ થાય, વચ્ચે કોઈ પ્રકારની સફેદ જગ્યા ન રહે। તમારે સૌ પ્રથમ તમારી સ્કેચબુકમાં આવી રીતે આખું પેપર કલરથી ભરી દેવાનું છે, ઓઇલ પેસ્ટલ કલરથી। અને ધ્યાન રાખજો કે વેક્સ ક્રેયોન ઉપયોગમાં ના આવે, વેક્સ ક્રેયોન એ મીણમાંથી બનતા કલર છે અને એની ઉપર કોઈ કલરનું બીજું લેયર ચડે નહીં। ઓઇલ પેસ્ટલ કલર હશે તો જ તમે એના ઉપર કોઈ બીજું લેયર બીજા કલરનું ચડાવી શકશો। આવી રીતે તમે જ્યારે આખા પેપરમાં કલર કર્યા બાદ એની ઉપર
ઓઇલ પેસ્ટલ કલરનો બ્લેક કલર. ફરી વાર સાંભળજો, આ જ ઓઇલ પેસ્ટલ કલરનો આ બ્લેક કલર છે એ તમારે ઉપયોગમાં લેવાનો છે, યાની બીજું લેયર કરવા માટે ઉપર ઘસવાનો છે. હું એ તમને બતાવું છું. અહીંયા આ રીતના લેયર થયા બાદ આ બ્લેક કલર છે એ કલર ઉપર એક ડાયરેક્શનમાં દબાવીને તમે ઘસશો એટલે નીચે જે કલર તમે ઘસ્યો છે એ સંપૂર્ણ રીતે ઢંકાઈ જશે. આ પણ બ્લેક કલર જ્યારે તમે ઘસો છો ત્યારે દબાવીને ઘસવાનો છે. અહીં જોઈ રહ્યા છો તમે આ રીતનું એક બ્લેક કલર ઘસ્યા બાદ રિઝલ્ટ મળે છે. દોસ્તો, તમારી કોઈ જુદી જુદી ટેકનિક બનાવી હોય, માનો કે ઘણીવાર તમે એમ થાય જો આજનું આછું ઘસું છું તો આ એક સુંદર ટેક્સચર બને છે. કોઈક વાર કોઈ પેઇન્ટિંગમાં ગ્રાસ કર્યા બાદ તમે આ લાઇટ ગ્રીન છે, બ્લુ કલરથી આવા કલરનો ઉપયોગ કરીને આવી પદ્ધતિથી તમે સાવા ટેક્સચર પણ કરી શકો છો. પણ અહીંયા આવું ટેક્સચર નથી કરવાનું, અહીંયા તમારે કલર દબાવીને ઘસવાનો છે. આ વાત થઈ ફક્ત ઓઇલ પેસ્ટલ કલરની. હવે બીજી એક પદ્ધતિ છે આ આવો બ્લેક કલર કરવાની, કે તમે એક ઓઇલ પેસ્ટલનું આવું લેયર બનાવ્યા બાદ તમે વોટર કલરનો બ્લેક કલર, અહીંયા મારી પાસે પોસ્ટર કલર છે, આ પોસ્ટર કલર છે, તો આ પોસ્ટર કલરનો બ્લેક કલર અથવા એનો પર્શિયન બ્લુ કલર પણ આની ઉપર તમે ઘસી શકો છો. વોટર કલર કરતી વખતે ધ્યાને શું રહે કે પાણી જેટલું બને એટલું ઓછું, યા બિલકુલ ના વાપરો તો વેલ એન્ડ ગુડ. કલર તમારો થિકનેસ હોય તો આ રીતે તમે આ જે કલર છે એના ઉપર તમે વોટર કલર પણ યુઝ કરી શકો છો. શરૂઆતમાં તમને આવું રિઝલ્ટ મળશે. આ પણ એક સુંદર ટેક્સચર છે, પણ આવું એકવાર લેયર કર્યા બાદ એને થોડોક સમય સુકાવા દો અને ત્યારબાદ તમે બીજું લેયર કરો. બે અને ત્રણ લેયર કરશો એટલે નીચેની સપાટી સંપૂર્ણ રીતે ઢંકાઈ જશે. અહીંયા મેં એક બીજું કામ કર્યું છે કે આટલા ભાગની અંદર વોટર કલર વાપર્યા છે. વોટર કલરમાં થોડું લિક્વિડ એટલે પાણીનો ભાગ હોવાથી તમને આ પ્રકારનું રિઝલ્ટ મળશે. પણ આને આટલું એક લેયર કર્યા પછી એને 5 મિનિટ સુકાવ દો અને પછી બીજું લેયર કરો અને પછી એને સુકાવ દો અને પછી ત્રીજું લેયર કરશો તો તમને એકદમ શાર્પ રિઝલ્ટ આ રીતે મળશે. અહીંયા દેખાય છે એ રીતે. તો આમાં થોડો સમય વધારે જશે. આ વોટર કલર છે અને મોટા વિદ્યાર્થીઓએ વોટર કલરનો ઉપયોગ કરવો હોય તો ચોક્કસ. તો વોટર કલરમાં થોડો તમારે સમય સુકાવવા માટે આપવો પડશે. હવે તમે તમારા બોક્સની અંદર, ઓઇલ પેસ્ટલ બોક્સની અંદર આ પ્રકારનું એક ટૂલ્સ આવે છે, આ માછલી આકાર કે બોટ આકારનું ટૂલ્સ આવે છે. હવે આ ટૂલ્સ સ્ક્રિપલિંગમાં ઉપયોગમાં લેવાનું છે અથવા આવું કોઈ પોઈન્ટેડ વસ્તુ તમારા જો ઘરે ઇઝીલી અવેલેબલ હોય એનો પણ ઉપયોગ કરી શકશો. આની અંદર જુદા જુદા ખાંચા કે ઝિકઝેક લાઇન, અહીંયા નાની છે આ બાજુ, તમે મોટું છે, અહીંયા ફ્લેટ છે અને આ અહીંયા પોઈન્ટેડ ભાગ છે. તો આ પોઈન્ટેડ ભાગથી તમારે ડ્રોઈંગ કરવાનું છે. સૌ પ્રથમ તમારે જે વિષય આપવામાં આવ્યો છે જે તે ધોરણની અંદર, એ વિષયને ધ્યાનમાં રાખી અને તમારે ચિત્ર તૈયાર કરવાનું છે. અહીંથી તમારે એક જ ડાયરેક્શનમાં એક જ વાર તમારે પ્રેસ કરવાનું. આ વન ટાઈપ ઓફ પેન્સિલ છે. માનો કે ફૂલ દોરવું છે તમારે, તો અહીંયા હું આ એક ફ્લાવર બનાવી રહ્યો છું. આ ટેકનિક નો ઉપયોગ સારી રીતે કેમ થાય છે કે નીચે આપણે જે કલર લાઇટ કલર ભર્યા હતા એની ઉપર આપણે એક ડાર્ક કલરનું લેયર ચડાવ્યું છે, જેથી કારણે ઉપરનો બ્લેક પાર્ટ જતો રહે છે અને આપણે નીચેનો લાઇટ કલર દેખાય છે. અહીંયા જ આ રીતે તમે કામ કરશો ત્યારે અહીંયાથી નીચેથી જ વેસ્ટ કલર નીકળશે. તમારે આના ઉપર હાથ ફેરવવાનો નહીં, તો નીચેનો જે યલો કલર છે ગંદો થશે. તમે આને ફૂંક મારીને સાઇડમાં વેસ્ટ કાઢી શકો છો. તો આવી રીતે તમારે સ્ક્રિપલિંગનો ઉપયોગ કરી અને ડ્રોઈંગ તૈયાર કરવાનું છે. આ વાત થઈ પોઈન્ટેડની. હવે હું આ જે ભાગ છે જે ખૂણાની નાનો એનો ઉપયોગ કેવી રીતે છે તમે આ રીતે કરો. તો આવી ઝીણી લાઈન ટેકનિક ટેક્સચર ગ્રાસ કરવા માટે ઉપયોગમાં લઈ શકો છો. ત્યારબાદ ઝિકઝેક લાઈન તમારે ક્યાંક ડ્રોઈંગમાં કરવી હોય, અહીંયા મોટી લાઈન મેં ઝિકઝેક કરી છે, તો આ ઝિકઝેક લાઈનમાં પણ તારે તમે ઉખાડી શકો છો. ત્યારબાદ અહીંયા બીજી એક ટેકનિક આપેલી છે જેને આપણે નાઇફ કહી શકીએ, અહીંયા ફ્લેટ, એનો ઉપયોગ કેવો છે કે
तमे आ रीते कलर ने अनइवन डायरेक्शन में उपयोग में लई शको छो। तो बेकग्राउंड में कोई टेक्निक करवी होय तो आ पद्धति पण छे। तो आ दरेक साइड एक बे त्रण चार जुदा जुदा प्रकार की लाइन्स थी तमे अहींया ड्रॉइंग तैयार करी शको छो। विद्यार्थी मित्रों एक वस्तु खास ध्यान राखवानी छे के आ ड्रॉइंग तमे जे लाइन करो ए फाइनल लाइन छे। वारेघड़ीए रबिंग करवामां आपणी पासे अहींया ऑप्शन नथी, એટલે તમે જ્યારે કરો ત્યારે ધ્યાનપૂર્વક તમારે શું બનાવવું છે એનું મનમાં વિચારી અને ત્યારબાદ જ વર્ક કરવાનું છે। આ વસ્તુ મેં વોટર કલર ઉપર કરી છે, સમયના અભાવના કારણે મેં થોડોક અહીંયા સૂકાનો સમય નથી આપ્યો, પણ તમે થોડો ઘરે સમય આપજો। આની ઉપર તમે આમ જીગજેક આ લાઈન કરી શકો છો, નીચે જુદા જુદા કલર આવે એ દેખાય। વોટર કલરમાં પણ તમને રિઝલ્ટ સારું એવું શાર્પ મળે છે। અહીં અમે લાઇનિંગ વર્કર યુઝ કર્યો છે। તો આ એક ફિગર છે। તો આવી જુદી જુદી ટેકનિકનો તમારે આ ડ્રોઈંગમાં યુઝ કરી અને સ્ક્રિપલિંગ કામ આપણે કરવાનું છે। તો આ જે કોમ્પિટિશન છે જે કેમલિન દ્વારા આયોજિત કરેલી છે એમાં આ ટેકનિકથી આખું ચિત્ર તૈયાર કરી અને એ તમારે દર્શાવેલ લિંક ઉપર સેન્ડ કરવાનું રહેશે। તો તમારા જે તે ધોરણવાઈઝ જે વિષય આપે છે એના ઉપર તમે એક સુંદર ચિત્ર તૈયાર કરો અને આ જે ચિત્ર તમે તૈયાર કરશો એ આપણા સ્કેચબુકનો જ એક વિષયનો એક ભાગ રહેશે અને બે રીતે છે, કોમ્પિટિશનનો પણ ચિત્ર તૈયાર થશે અને આપણા વિષયનું પણ ચિત્ર તમે એમાં ગણી શકો છો। તો આ છે સ્ક્રિપલિંગ ટેકનિકથી જે પેઇન્ટિંગ બને છે એ જુદી જુદી પદ્ધતિથી જુદી જુદી વિષયનું જુદું જુદું ટેક્સચર તમે ઉપયોગ કરી અને એક સુંદર ચિત્ર તૈયાર કરવાનું છે। થેન્ક યુ।